ગુજરાતના માછીમારની જાળમાં આવી માનવ જેવા ચહેરા ધરાવતી પફર ફિશ. હા, સાંભળીને નવાઈ લાગી, પરંતુ આજે હાંસોટમાં માનવ ચહેરો ધરાવતી એક પફર નામક ફિશ માછીમારના જાળમાં આવી છે. હાંસોટના ઇલાવ ગામ નજીક કીમ નદીમાં માછીમારની જાળમાં આવી છે પફર ફિશ. કેક્ટર્સ કે કિલર ફિશ તરીકે ઓળખાતી આ માછલી અત્યંત ઝેરી ગણવામાં આવે છે અને અન્ય જીવો પર હુમલો કરે તો ફેફડામાં હવા ભરી દડા જેવી થઈ જાય છે. માછીમારોની ભાષામાં તેને સફેદ ભીંગોળો તરીકે ઓળખવામાં આવે છે. જો કે આ ફિશ મળ્યાની જાણ સુરત એક્વેરિયમ વિભાગના કર્મચારીઓને થતા ઇલાવ ગામ ખાતે દોડી આવ્યા હતા અને દુર્લભ મછલીને જોવા ગ્રામજનોના પણ ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. એક પફર ફિશમાં રહેલું ટોક્સિન 30 લોકોને મારી શકે છે. ટેટ્રોટોક્સિન ધરાવતી આ મછલી સાયનાઇડ કરતા 1200 ગણી ઘાતક છે. દુનિયાભરમાં પફર ફિશની 120 જેટલી અલગ અલગ પ્રજાતિઓ જોવા મળે છે, જે તમામ ટોક્સિક હોય જેને લઈ તેને આરોગી શકાતી નથી. નર્મદા નદીમાંથી 2 વર્ષ પહેલા વૈજ્ઞાનિકોના સંશોધનમાં નદી અને દરિયાના સંગમ હાડભૂત નજીકથી 17 ઓક્ટોપસ મળી આવ્યા હતા, જે બાદ સરદાર બ્રિજ નજીકથી એક માછીમારને કાંટાવાળી કેક્ટર્સ કે પફર ફિશ મળી આવી હતી. માનવ જેવો ચહેરો ધરાવતી આ માછલી હાંસોટ તાલુકાના ઇલાવ ગામ નજીક કીમ નદીમાંથી એક માછીમારની જાળમાં પકડાઈ છે. અત્યંત ઝેરી આ માછલીએ કુતૂહલ સર્જ્યું હતું. હાંસોટના ઇલાવ ગામ કીમ નદીમાં એક માછીમારની જાળમાં માનવ ચહેરો જેવો દેખાવ ધરાવતી માછલી નજરે પડતા ગ્રામજનો પણ આશ્ચર્યચકિત થયા હતા. ઇલાવ ગામના નરસિંહ રાઠોડ કીમ નદીમાં શુક્રવારે સવારે રોજિંદા ક્રમ મુજબ માછીમારી કરવા માટે પહોંચ્યા હતા. જો કે હાલ માછીમારીની સીઝન ચાલી રહી હોય જેને લઈને અનેકો માછીમારો માછીમારી માટે વહેલી સવારથી નીકળી જતા હોય છે. સવારના સમયે તેમણે પાણીમાં જાળ ફેંકી ત્યારે નદીમાંથી અન્ય મછલીઓની સાથે એક અનોખો દેખાવ વાળી મછલી પણ તેમની જાળમાં ફસાઈ હતી. જો કે તેનું વર્ણન જોતા પ્રથમ તો તેઓ સમજ્યા હતા કે આ માછલી નહીં હોય, પરંતુ ત્યારબાદ તેને ધ્યાનથી જોતા આ માછલી નીકળી હતી. આજુબાજુના ગ્રામજનોને જાણ થતા તેઓ પણ દોડી આવ્યા હતા અને આશ્ચર્યચકિત થયા. માછલી જાળમાંથી બહાર કાઢી ત્યારે પાણીમાં ના હોવા છતાં પણ તેને કોઈ ખાસ સમસ્યા દેખાઈ ન હતી, એટલે કે માછલી તરફડિયા મારતી પણ દેખાઈ ન હતી. આ માછલીનો દેખાવ જાણે માનવ ચહેરા જેવો હોય તેવું વર્ણન દેખાયું હતું. આમ લોકોને અનોખી માછલી બતાવવા નરસિંહ રાઠોડ ગામની સીમમાં માછલી લાવ્યા હતા. માનવ ચહેરો જેવો દેખાવ ધરાવતી માછલીને જોવા ગ્રામજનો પણ ઉમટી પડ્યા. જો કે માછલી બાબતે ઓનલાઈન માધ્યમથી મળતી માહિતી પ્રમાણે આ માછલી અન્ય એક ખાસિયત પણ ધરાવે છે. આ માછલીના આકારમાં નાની હોય છે, પરંતુ તે જ્યારે પણ અસલામતીનો અનુભવ કરે છે ત્યારે તે પોતાના આકાર મોટા બનાવી શકે છે. પફર ફિશ સમુદ્ર અને નદીના પાણી જ્યાં મળતા હોય તે ભાભરા વિસ્તારમાં જોવા મળતી હોય છે. સુરતના એક્વેરિયમને જાણ થતા તેઓના કર્મચારીઓ ઇલાવ ગામે દોડી આવ્યા હતા. કેક્ટર્સ કે કિલર ફિશ તરીકે ઓળખાતી આ માછલી અત્યંત ઝેરી ગણવામાં આવે છે અને અન્યના જીવો હુમલો કરે તો તે ફેફડામાં હવા ભરી દડા જેવી થઈ જતી હોય છે. માછીમારોની ભાષામાં સફેદ ઇંગોડા તરીકે આ ઓળખાય છે એમ માછી સમાજના અગ્રણી પ્રવીણ ટાંડેલે જણાવ્યું હતું. પફર ફિશમાં રહેલું ટોક્સિન એટલે કે ઝેર 30 લોકોને મારી શકે એટલી ક્ષમતા હોય છે. જો કે ટેટ્રોક્સિન ધરાવતી આ માછલી સાયનાઇડ કરતા 1200 ગણી ઘાતક હોવાનું પણ ઓનલાઈન માધ્યમથી માહિતી મળી છે. દુનિયાભરમાં આ પફર ફિશની 120 જેટલી અલગ અલગ પ્રજાતિઓ જોવા મળે છે. તમામ ટોક્સિક હોય જેને લઈને તેને આરોગી શકાતી નથી. હાલ તો માનવ જેવો ચહેરો ધરાવતી આ અનોખી માછલીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર લોકોમાં આશ્ચર્ય સાથે વાયરલ થઈ રહ્યો છે. હું આટલા થી આ મચ્છી મારો છું ને આજે 42 વર્ષથી આ મને આ મચ્છી મારવામાં, એમાંથી શું છે કે મને આ નવી વસ્તુ નીકળ્યો એટલે ગામવાળાને મેં બતાવવા માટે અહીંયા લાવ્યો છું. તો આ લોકો બધા બહુ ઘણા લોકો પબ્લિક લોકો જોવા આવ્યા છે કીમ નદીની અંદર. હા, હું મારા નરસિંહભાઈ દુર્લભભાઈ રાઠોડ. બીજી માછલીઓ કરતાં આ માછલી કઈ રીતે અલગ છે? બીજી માછલીઓ કરતાં આ માછલીમાં શું અલગ છે? પહેલી વાર 42 વર્ષમાં મેં પછી આ પહેલી વાર જોઈ છે. આજ રોજ અમારા ગામના આદિવાસી એવા નરસિંહભાઈ દુર્લભભાઈ રાઠોડ આજે કેટલા વર્ષો થયા મચ્છી મારવાનો ધંધો કરે છે. આજે કંઈક
નોવેલથી કીમ નદીની અંદર કંઈક નોવેલથી મચ્છી પકડાય એટલે ગામ લોકોને જાણ થતાં અમે પણ રૂબરૂ ત્યાં જોવા ગયા અને ખરેખર અમારી આટલી ઉંમરમાં એવી મચ્છી અમને જોવા નથી મળી એવી મચ્છી અમે આજે જોઈ છે અને ખરેખર જોવાલાયક ગામના ઘણા લોકો આ મચ્છીને જોવા માટે ટોળે વળ્યા છે અત્યારે અમે પણ હાલમાં આ મચ્છી જોવા માટે જ આવ્યા છે અને ખરેખર બહુ નોવેલ્ટી મચ્છી છે આ તો દરિયાની મચ્છી છે છતાં પણ કીમ નદીની ખાડીની અંદર જો આ મચ્છી જોવા મળતી હોય તો અમને થોડોક આશ્ચર્યજનક લાગે છે એવું મારું મંતવ્ય છે.